નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્વેતા અને આપનું હાર્દિક સ્વાગત છે અમારી YouTube ચેનલમાં. આજે ફરી એકવાર અમે આવી પહોંચ્યા છે વડોદરામાં ધર્મિષ્ઠાબેનના ઘરે. ચલો આજે હું બનાવવાની છે વડોદરાનું સ્પેશિયલ સેવ ઉસળ. ફેમસ છે પાછું વડોદરાનું. અચ્છા, હા, વડોદરાનું એવું આમ સાંભળેલું હોય છે કે સેવ ઉસળ એટલે પ્રખ્યાત હોય એમ. તો શરૂ કરીએ મેમ? યસ. ઓકે પહેલા છે ને આપણે તેલ લઈશું. ઓકે તેલ થોડુંક વધારે લેવું પડે છે આમાં, એમાં તરી માટે. ઓકે હા, તો એનો કલર સરસ આવે છે. અચ્છા, એટલે આપણે આજે વેજીટેબલ્સ ચોપ કર્યા છે એને આપણે સાંતળીશું. ઓકે, આમાં છે ને મેં 2 ઓનિયન લીધી છે, જેને તમે ઓલરેડી ઝીણી ચોપ ઝીણી ચોપ કર્યું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે 2 ઓનિયન નાખી દઈશું. હવે આપણે એને થોડી સાંતળી લઈશું. ઓકે, હવે છે ને આછી ગુલાબી ડુંગળી સતળાઈ ગઈ છે. હવે એમાં છે ને 1 ટમેટું નાખીશ, ચોપ કરેલું છે. ઓકે, એક ચમચી હું હળદર નાખીશ. ઓકે, એને સાથે લઈશ. હવે આપણે એમાં છે ને મરચું નાખીશું. ઓકે, હવે વટાણા એડ કરવાના છે. હવે વટાણા એડ કરીશું. ઓકે, વટાણા આપણે પહેલેથી બાફી રાખ્યા છે. હવે એ આપણે કેટલા લીધા છે મેમ? એ મેં 1 બાઉલ લીધા છે. ઓકે, હવે આપણે એમાં પાણી એડ કરીશું. ઓકે, એટલે આમાં જે આપણે આ સેવસનનું જે પ્યોરી બનાવીએ છે એ આપણે થીક રાખવાની કે થોડી થીન રાખવાની એવું કંઈ હોય છે? ના ના, એવું એ કંઈ જેને નથી. જેવો હા, ભાવતો હોય જેને એ જેવો રીતે ટેસ્ટ ભાવતો હોય એ રીતના આપણે કરી શકીએ. ઓકે, હવે છે ને એમાં મસાલા કરીશું. ઓકે, આ છે ને ગરમ મસાલો છે. ઓકે, થોડોક ચડિયો કરીશું એટલે ટેસ્ટ સરસ આવશે. ગરમ મસાલો તો પણ વસ્તુ જેવી છે ને કે તમારે કોઈ બી રસોઈમાં થોડું આમ એકદમ અલગ જ સ્વાદ એડ સ્વાદ કરી આવી જાય. જાય. પછી આમાં છે ને આપણે સેવ ઉસળનો મસાલો છે. અચ્છા, હા, આ સેવ ઉસળનો મસાલો નાખીશું. ના, બેસનની છે ને પ્યોરી બનાવીને રાખી છે, ઓકે, એટલે આપણે થોડી આ એ નાખીશું. ઓકે, એટલે એનાથી કલર બહુ ફાઇન આવે છે. અચ્છા, બેસનનું જે તમે પ્યોરી બનાવી હતી એ આપણે બહુ જાડી પણ નથી રાખી અને બહુ પાતળી પણ નથી રાખી. પછી ઉકળશે ને એટલે થોડું ઘટ થશે. અચ્છા, હવે આપણે મીઠું નાખીશું. મીઠું તો સ્વાદ અનુસાર. સારું. હવે આ મારું સેવ ઉકળી ગયું છે. ઓકે હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. ઓકે
ઓકે. સેવસણ તો પણ આમ બરોડાનું એવું સાંભળ્યું જ છે કે પ્રખ્યાત તો છે જ. છે જ. અને સેવસળ છે ને ગમે ત્યારે ઊંઘમાંથી ઉઠીને પણ પૂછે ને કે સેવસળ ખાવા આવું છે તો ક્યારેય ના જ ન હોય. અચ્છા. બરોડા વાસીઓ તો એટલા શોખીન હોય સેવસળ પ્રેમી. પછી આ છે ને લસણની લાલ ચટણી છે. ઓકે. પછી આ ગ્રીન ચટણી છે, આદુ મરચા ધાણા લસણની. ઓકે. આ થોડું સ્પાઈસી હોય ને તો મજા આવે. અચ્છા. પછી એમાં આપણે છે ને સેવ નાખીશું, ઓકે. થોડો ગરમ સેવસળનો સ્પેશિયલ મસાલો નાખીશું. ઓકે. પછી આમાં થોડુંક લીંબુ નીતારીશું. અને સેવસણ તો વસ્તુ એવી છે ને કે આપણે એને લુખું પણ ખાઈ શકીએ ને પાઉં પાવ સાથે સાથે પણ પણ ખાઈ ખાઈ શકાય. શકીએ. અને આમાં દરેક વ્યક્તિનું પેટ ભરે છે. હા. હા. એટલે અમારે સેવસળ હોય એટલે એની જોડે પાઉંનું પેકેટ જોઈએ છે. ઓકે. એટલે આપણું હવે સેવસણ રેડી છે. હા. હવે તમે ટેસ્ટ કરો આ વડોદરાનું પ્રખ્યાત સેવસળ. વડોદરા વાસીઓને જ્યારે પણ સેવસળ ખાવાનું કહે ને તો ના જ તો એ પાડે. ના જ ન પાડે, એટલું ફેમસ છે. અને નાનામાં નાનો છોકરો ચટણી નાખતું જાય, સિસકારા બોલાવતું જાય, પણ ખાય તો ખરું જ. મને પણ એવું જ લાગે છે કે હું પણ આમ કરતી જઈશ. પહેલા જોઈ લે યાર. વાવ. વડોદરાનું પ્રખ્યાત સેવસણ મીન્સ એવું નથી કે હું એક જ ચમચી કે 2 ચમચી ખાઉં ને તમને રિવ્યુ આપું. હું આ બધું ખાઈ દઈશ, પણ હકીકતમાં બહુ સરસ બન્યું છે. તમે ટ્રાય કરો અને અમને કોમેન્ટ કરીને જણાવજો કે કેવું બન્યું છે. ધર્મિષ્ઠાબેન, અમારા YouTube ચેનલ તરફથી તમને આ એક નાનકડી ભેટ છે. તમે વડોદરાનું સ્પેશિયલ અમને સેવસણ બતાવ્યું છે એના માટે. થેન્ક યુ. વેલકમ. તમારા શહેરમાં પણ છે આવું કંઈક પ્રખ્યાત અને તમને આવડતું હોય તો અમને કોન્ટેક્ટ કરીને જણાવો. અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.